ઓકે, આપણે ક્યાં હતા? ઓકે, તો આપણે કઈ ટર્મ જોઈ? બ્લડ સપ્લાય કટ ઓફ થશે તો એટ્રોફી થશે, યસ. પછી જનરલાઇઝ સ્ક્લેરોસિસ આર્ટેરિયોલો સ્ક્લેરોસિસ થવાના કારણે શું થશે? ઇસ્કેમિયા થશે. ઇસ્કેમિક ડેમેજ થવાના કારણે અલ્ટિમેટલી ફાઇબ્રોટિક થશે અને એના કારણે ઇન્ટરસ્ટિશિયલ ફાઇબ્રોસિસ થશે અને એના કારણે અલ્ટિમેટલી જે આઉટપુટ જોવા મળશે કિડનીઝ કોમ્પ્રોમાઇઝ અને ટર્મને આપણે શું કહીએ છીએ? બિનાઇન નેફ્રોસ્ક્લેરોસિસ, રાઈટ? ગ્લુમેરુલર સ્ક્લેરોસિસ વાત કરી નાખી. હવે જો ઓલરેડી જે ગ્લુમેરુલાઈ ડેમેજ થયા એને કમ્પન્સેટ કરવા માટે જે હેલ્ધી ગ્લુમેરુલાઈ છે એનો વેઝોડાયલેશન કરે અને એમને વળી પાછા ગ્લુમેરુલર હાઇપરટેન્શન થવાના કારણે ફર્ધર ડેમેજ થશે ગ્લુમેરુલસને. અને આ જો ડેમેજ વધારે પડતું રહેશે તો હેલ્ધી ગ્લુમેરુલસ વિલ બી શું થશે? ડેમેજ. અને પેશન્ટ કઈ કેટેગરીમાં જશે? રિનલ ફેલ્યોર. there will be manifestation of the renal impairment, that is early signs of renal failure, right? This is what hypertensive nephropathy. This is what hypertensive nephropathy. હું ફાસ્ટ તો નથી જઈ રહ્યો ને? મજા આવે છે કારણ કે આઈ થિંક બધા ક્લિનિકલ ટોપિક છે, તમે આ બધા પોઈન્ટ જોયેલા હશે, રાઈટ? તો મારી ઈચ્છા, મેં એટલા માટે સ્પેશિયલી આઈ કોલ્ડ અપ ધીસ ગાય બીકોઝ ઓકે. સો creatinine basically is a waste metabolic product of the you can say musculoskeletal system, right? So and it is normally excreted through what? Urine, right? So if kidney is not working properly, so capability of the kidney to get rid through creatinine will be decreased. So creatine level in the blood will be accumulated, right? So એક લેવલ એવું કહી શકાય કે ક્રિએટિનિન લેવલ છે તમારું કિડની ફંક્શનનો એક યુ કેન સે માર્કર છે કે તમારું કિડની ફંક્શન નોર્મલ સારું છે તો ક્રિએટિન નોર્મલ છે. ક્રિએટિન એલિવેટેડ છે મતલબ કિડની ઇઝ નોટ ગેટ રીડ ફ્રોમ ધ ક્રિએટિનિન. ડન થિંગ? ઓકે. I think nephropathy is done till I think we don't want to. Okay, તો what nephropathy માં શું થઈ શકે? તો યસ, benign nephrosclerosis, yes, renal atrophy, glomerular sclerosis, interstitial fibrosis. Then after okay, severe blood supply cut off થશે અને O2 સપ્લાય નહીં મળે, there is chance કે yes, acute tubular necrosis અને acute, કારણ કે બેઝિકલી તમને ખબર છે કે નેફ્રોન ઇઝ વેરી બાયોલોજીકલી એક્ટિવ ટિશ્યુ. એ શું કરે છે? કોન્સ્ટન્ટ જે 99% છે એ રીઅબ્ઝોર્બ કરે છે. તો ઇટ ઇઝ અને ધેર ઇઝ એક્ટિવ પ્રોસેસ અને એની અંદર એક્ટિવ પ્રોસેસ હોય એની અંદર એટીપી ની જરૂર પડે. હલો, એટીપી ધેટ ઇઝ એનર્જી ફ્યુઅલ અને એટીપી ક્યારે મળે? ડ્યુ ટુ એરોબિક મેટાબોલિઝમ, એરોબિક સેલ મેટાબોલિઝમ. એરોબિક મેટાબોલિઝમ તો જ પ્રોસેસ છે જ્યારે O2 અવેલેબલ હોય. તો બ્લડ સપ્લાય કટ ઓફ હશે, O2 સપ્લાય કટ ઓફ હશે તો એરોબિક મેટાબોલિઝમ થશે, નહીં થાય તો એટીપી મળશે, નહીં મળે તો ધેર વિલ બી અ એક્યુટ ટ્યુબ્યુલર નેક્રોસિસ ને થશે અને સડન એક્યુટ કિડની ઇન્જરી થશે. ડન છે? તો ઇટ ઇઝ લોજિકલ મોલેક્યુલર લેવલ થી લઈને સિસ્ટમિક પ્રેઝન્ટેશન. That's why we see a lot of COVID patients going in AKI. That we'll discuss. We will get time. We will discuss on that. So we have discussed vasculopathy, hypertensive vasculopathy, hypertensive nephropathy. Now, yes, CNS ની વાત કરી લઈશું. ઓકે, તો આઈ થિંક પણ ટોપિક ચેન્જ થઈ ગયો, રાઈટ? That's fine. ઓકે, શું તો ટોપિક શું હતો આપણો? Clinical hypertension, yeah, they are universal. હા, તો એવું કહી શકાય કે 100 પેશન્ટ હાઇપરટેન્શનના છે ને એમાંથી માંડ, આપણે ઇન્ડિયાની વાત કરીએ ને તો માંડ 10 જણા છે એ એન્ટી હાઇપરટેન્સિવ ડ્રગના કારણે વેલ કંટ્રોલ છે. બાકી 100માંથી 80 જણને ખબર જ નથી કે મારા હાઇપરટેન્શન છે. 20 જણાને ખબર છે એ શું કરે છે? તો એ 20માંથી 10 તો ઇમ્પ્રોપર ટ્રીટમેન્ટ પર છે જેના કારણે હાઇપરટેન્શન કંટ્રોલમાંથી 10 જણા લે છે માંડ એ વેલ કંટ્રોલ છે. બાકી 90 તો યસ હોતી હે, ચલતી હે, લાઈક ધેટ. અને મેન કેમ અંડર એસ્ટિમેટેડ છે તમને હવે ખબર પડશે કે ધીસ ઇઝ કિલર ડિઝીઝ. હાઇપરટેન્શન ઇઝ અ કિલર ડિઝીઝ, સાયલન્ટ કિલર. હેલો, કારણ સાયલન્ટ કિલર છે કારણ કે એના અર્લી સ્ટેજની અંદર એના કોઈ મેનિફેસ્ટેશન નથી
અને જ્યારે એના મેનિફેસ્ટેશન જોવા મળે છે ત્યારે બહુ ટાઈમ આપણી જોડે બહુ મોડું થઈ ગયું હોય હું એ જ કહું સર કે એ 90 લોકોના કારણે જ ઇન્ડિયાની હેલ્થકેર સિસ્ટમ ચાલી રહી છે. એમ તો હોસ્પિટલમાં આવશે કોણ? સીવી સ્ટ્રોક નહીં, પછી આ બધું એમઆઈ નહીં તો કોણ આવશે હોસ્પિટલ? કોવિડ સિવાય કોણ આવશે? બહારના લોકોમાં બી એટલું બધું અવેરનેસ હોય છે. તૈયાર જ છે પણ બહારના abroad, ઇન્ડિયા સિવાયના બી લોકો એટલા બધા અવેર હોય છે તો એ લોકોમાં બી એટલી બધી કોમ્પ્લિકેશન. હા, પણ એમાં તમે આજે 10% જે વેલ કંટ્રોલ છે હાઇપરટેન્શન એમાં તમે 10% માંથી 20 કે 25%, 75 આર એઝ યુઝ્યુઅલ લાઈક ઇન્ડિયન્સ, રાઈટ? Human Human cells in psychology તો same Right? છે. કારણ કે એક તમે જે હ્યુમન ટેન્ડન્સીની વાત કરી એ પ્રમાણે બીજાની વાત છોડો ને આપણી જ વાત કરીએ. ઇફ આઈ એમ નોટ હેવિંગ સિમ્પટમ્સ આઈ વુડ નોટ લાઈક ટુ ટેક ટેબ્લેટ. નોટ ઇવન યુ પીપલ. હલો, કોને ગમે, રાઈટ? તો પણ this is naked truth કે it is killer disease, right? Now let's talk about the hypertensive. Okay, so hypertensive, yes, encephalopathy. not encephalopathy but CNS complication. CNS. One of the complication will be encephalopathy, right? So yes, CNS complication. હાઇપરટેન્શન ના કારણે જે CNS કોમ્પ્લિકેશન જે જોવા મળે છે બેઝિકલી, યસ, એમાં યસ વાત કરીએ આપણે તો યસ કયા કયા જોવા મળે છે તમને લોકોને ખબર છે? યસ, CV Stroke stroke. તો સૌથી ઓકે, પહેલી CV વાત સ્ટ્રોક, વેરી ગુડ. ધેન આફ્ટર છે. અમે હમણાં કહ્યું એન્સેફેલોપેથી, ધેન આફ્ટર યસ Cerebral ischemia. ઇસ્કેમિયા ને તમે સ્ટ્રોકની અંદર કન્સિડર કરી શકશો. યસ, હેવ યુ હર્ડ ધ ટર્મ TIA, transient ischemic attack? So yes, first one is TIA, transient ischemic attack, then CV stroke, cardiovascular accident, you can say, okay, CVA. not a stroke but accident, cerebrovascular accident. Third one is yes, encephalopathy, hypertensive encephalopathy, that is yes, and yes, multi-infarct, dementia. ઓકે, તો ક્રોનિકલી પેથોલોજીકલી એલિવેટેડ હાઇપરટેન્શનના કારણે યસ ટાર્ગેટ ઓર્ગન કઈ છે, કઈ સિસ્ટમ છે? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ વિલ ગેટ અફેક્ટેડ. અને પોસિબિલિટી શું છે કે આમાંથી કોઈ પણ એક કેટેગરીના ડેમેજ થઈ શકે. તો પેશન્ટ મે અંડરગો TIA, સેરેબ્રોવાસ્ક્યુલર એક્સિડન્ટ. સેરેબ્રોવાસ્ક્યુલર એક્સિડન્ટને આપણે કઈ કેટેગરી, બે સબ કેટેગરીમાં ડિવાઈડ કરી શકાય. તો યસ, ઓકે, ફર્ધર એને કહેવું હોય તો CV સ્ટ્રોક. અને CV સ્ટ્રોકની અંદર બે કન્ડિશન આવશે. કઈ કઈ આવશે? હેમરેજ એન્ડ ઇસ્કેમિયા. Cerebral hemorrhage and cerebral ischemia, that we will discuss. Okay, got it. Okay, I am going to draw here. Suppose this is central, kindly focus here. Suppose this is the central nervous system, right? અને એક representative હું vessel draw કરું છું, that is cerebral vascular, you can say flow, blood supply. Suppose this is representative cerebral artery, right? And these are the branches. Done છે? Okay, fine. શું થઈ શકે? Okay, suppose this is okay, વાત કરીશું. Due to chronically pathological hypertension, there may be chance that there will be a what? Advanced atherosclerotic plaque. સપોઝ આ આર્ટરી કેરોટિડ આર્ટરી છે તો શું થાય? ધીસ ઇઝ સેમી ઓબ્સ્ટ્રક્ટેડ પાથવે અને સેરેબ્રલ ટિશ્યુ છે they are under perfused due to semi obstructed what? Semi obstructed lumen of the vessel, carotid. Suppose cerebral artery, otherwise you can say carotid artery, right? અને yes, બીજું ચાન્સ શું છે? ઓકે, હું સિસ્ટમેટિક કરી આવું, અત્યારે બહુ ઉતાવળ નથી કરી. ચલો, કઈ વાંધો નહીં, આપણે આ પ્રમાણે વાત કરીએ. વોટ ઇઝ TIA? Transient ischemic attack. Yes, what? How to define transient ischemic attack? Yes, Sudden unconsciousness manifest with
patient and patient comes up again. Got it. Okay. There's due to, I think, like ischemia in the like cerebral. So if this doctor hit on my head and I got unconscious, will you consider it as a TIA? No, because that's internal. Okay. Yeah. So by definition it should be there should be addition of some typical terminology like मैं पहला भी कही this is which event? Vascular event. Vascular. Hypertension exists in lumen of the vessel. Okay, let me create the definition of the TIA. So TIA basically શું છે તો it's a rapidly developing neurological dysfunction due to vascular event. Oh. Due to vascular. કોઈ પણ પેથોલોજી લઈ લો તમે, it is due to vascular event. તો ભયંકર જે બહુ જ ડેન્જરસ કન્ડિશન લાગે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, સિવિલ સ્ટ્રોક છે, યસ dissection or rupture, they all are which event? Vascular event, right? And hypertension exists where? In vascular compartment. So it is too much silent killer, right? So by definition, yes, હું વાત કરું TIA. How to define TIA is? So TIA is a rapidly developing neurological dysfunction. તો ઓકે, ન્યુરોલોજિકલ ડિસ્ફંક્શન થશે તો એના મેનિફેસ્ટેશન શું હોઈ શકે? ન્યુરોલોજિકલ મેનિફેસ્ટેશન શું હોઈ શકે? તો ઇરિટેબિલિટી, વોમિટિંગ, સિવિયર હેડેક, હેમિપેરેસિસ, હેમિપ્લેઝિયા. Okay, what is the difference between hemiparesis and hemiplegia? Yes. Hemiparesis and hemiplegia. I'm hearing this word for the first time. Okay. Hemiparesis. So congratulations, you will get it proper way. First time and proper way. Yes. Yes. No idea. Okay. So if I am having neurological element. Yes. Okay. Yes. And જે કહેવાય કે ન્યુરોલોજિકલ એલિમેન્ટના કારણે જે એની ઇફેક્ટ છે, માનો કે સપોઝ કોઈ લિમ્બ છે, અપર લિમ્બ લઈ લે છે, તો એ કમ્પ્લીટલી ઇન્વોલ્વ નથી, પણ એનો ટોન ગયો છે, અધરવાઇઝ એક જસ્ટ ખાલી વીક થયો છે, લાઈક, તો ઇટ ઇઝ નોટ કમ્પ્લીટલી પેરાલાઇઝ, રાઈટ? તો that condition. ઓકે, હું કહું છું તો પેશન્ટને આવું કંઈક કહે છે કે ઓકે થોડું ખાલી ચડે છે, લાઈક ટિંગલિંગ લાઈક છે, તો these are the early signs કે neurological element is there, right? But patient is able to sense, even sensory and motor is there, but the tone is somewhat compromised. Tone, or you can say strength of the muscle, or you can tone is compromised. તો આ condition આપણે શું કહીશું? Hemiparesis. And now come to the hemiplegia. It's completely paralyzed. Complete loss of the tone. That is hemiplegia, right? So TIA ની અંદર શું થશે? રેપિડલી ડેવલપિંગ ન્યુરોલોજિકલ ડેફિસિટ, અધરવાઇઝ ડિસ્ફંક્શન, જે મેં મેનિફેસ્ટેશન તમને કયા એમાંથી કોઈ બી હશે, રાઈટ? અને બેઝિકલી શું થાય? ડ્યુ ટુ વોટ? ડ્યુ ટુ વાસ્ક્યુલર ઇવેન્ટ. આ બહુ શબ્દ જરૂરી છે, ડ્યુ ટુ વાસ્ક્યુલર ઇવેન્ટ, રાઈટ? અને શું થશે? હા, અને બેઝિકલી ઇટ લાસ્ટ નોટ મોર દેન 24 hours. It, or you can say it recovers within 24 hours. અમુક વાર તો મિનિટોમાં માટે જ ઇવેન્ટ થતી હોય છે, પછી પેશન્ટ તરત બહાર. એન્ડ બાય ડેફિનેશન there is complete recovery of the patient, or you can say complete recovery of the sign and symptoms, right? પેશન્ટના ન્યુરોલોજિકલ ડેફિસિટ થઈને અચાનક જ બહાર આવી ગયો, તો ન્યુરોલોજિકલ ડિસ્ફંક્શનલ અધરવાઇઝ એલિમેન્ટ શું હતા? તો અનકોન્શિયસ, રાઈટ? યસ, ધેન સમ અપ ટુ સમ ડિગ્રી યુ કેન સે ટોન લોસ, પણ પછી અચાનક જ શું થઈ જાય? પેશન્ટ બહાર આવી જાય અને એસિડિટ થઈ જાય છે, રાઈટ? તો એનો મતલબ TIA બાય ડેફિનેશન શું થયું? રેપિડલી ડેવલપિંગ ન્યુરોલોજિકલ ડિસ્ફંક્શન
ડ્યુ ટુ વાસ્ક્યુલર અને ડેફિનેશનમાં આટલા પોઈન્ટ આવવા જોઈએ ત્યારે TIS ની ડેફિનેશન કમ્પ્લીટ થાય. યસ વિચ ઇઝ તો TIA is a neurological dysfunction due to vascular event and generally which recovers before the 24 hours and there are completely recovery of the sign and symptoms or the you can say patient. જો આ ચારે ચાર માંગણીઓ સતાય તો you will put that category yes TIA, right? But that is I don't know which is the okay. I'll come to the point. Okay, then what is CV stroke? TIA ની definition આएगी neurological dysfunction of rapidly developing neurological dysfunction due to vascular event which generally lasts not more than 24 hours and completely recovers. That is called transient ischemic attack. Transient એટલે short period માટે એટલા માટે કે what is CV stroke? Okay, let me create the definition. CV stroke is a rapidly developing neurological dysfunction due to vascular event which lasts more than 24 hours and which not completely recovers. Opposite છે right? TIA. તેનો મતલબ શું થયો કે TIA નું પેશન્ટ જો it last more than 24 hours અને એના સિમ્પટમ્સ કમ્પ્લીટલી રિકવર ના થાય તો TIA એ કઈ કેટેગરીમાં જશે? CV સ્ટ્રોક ની. યસ અને CV સ્ટ્રોક ના યસ કયા કયા યસ ડિવાઇડેડ છે CV સ્ટ્રોક? સેરેબ્રલ ઇસ્કેમિયા, cerebrovascular ischemia and hemorrhage, right? Done છે. So CV stroke is a rapidly developing neurological dysfunction due to vascular event which lasts generally more than 24 hours and it does not recovers completely. તમને ખબર છે CV સ્ટ્રોક ના પેશન્ટો હોય છે તો બેડ રિટર્ન રહે છે ખાસા મહિનાઓ સુધી પછી બી જ્યારે બહાર આવે છે they are not full confident. તમે એમને સપોઝ એ ચાલી શકે but they cannot run confidently, so that is not completely recovery, right? So that is CV stroke. Okay, TIA is clear છે. What is the yes mechanism of this yes ischemia and hemorrhage? Let's see. This is due to what? Due to hypertension. In hypertension nahi bolta, we are talking about the complication of the hypertension. Okay, તો મેં કહ્યું પ્રમાણે દરેક સિસ્ટમના શું હોય છે ઓટો રેગ્યુલેટરી મિકેનિઝમ હોય છે. માઇક્રો સર્ક્યુલેશનને રેગ્યુલેટ કરતી ઓટો રેગ્યુલેટરી મિકેનિઝમ છે જે બેઝિકલી એ બોડી ટિશ્યુની રિક્વાયરમેન્ટ હોય ન્યુટ્રિયન્ટ્સ ને O2 ની એ પ્રમાણે વેસલ્સ છે એ લોકલ મેટાબોલાઇટ્સ પ્રોડ્યુસ કરે અને એ પ્રમાણે વેસલ્સનો ટોન યુ કેન સે ડિટરમિન કરે. તો શું કરશે કે બ્લડ સપ્લાયની અને O2 સપ્લાયની અથવા ન્યુટ્રિયન્ટની ડિમાન્ડ વધારે છે તો લોકલ મેટાબોલાઇટ્સ પ્રોડ્યુસ કરશે વેસલ અને વેઝોડાયલેશન થશે અને બ્લડ સપ્લાય ત્યાં ઇન્ક્રીઝ થશે. હાલો, અને બીજું જ્યારે એની રિક્વાયરમેન્ટ નથી અને તો શું થશે એ મેટાબોલાઇટ પ્રોડ્યુસ નહીં થાય અને વેસલ છે અથવા માઇક્રો સર્ક્યુલેશન છે સેમી કોન્સ્ટ્રિક્ટેડ રહેશે અને ઓવર હાઇપર પરફ્યુઝનને પ્રિવેન્ટ કરશે. ક્લિયર કટ છે? નાઉ કમ ટુ ધ પોઈન્ટ. ઓકે, આ થાય એથેરોમેટસ પ્લાકને સાઈડમાં રાખીએ છીએ પછી વાત કરીએ. હવે ડ્યુ ટુ ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શન શું થશે? ધેર ઇઝ હાઇપર પરફ્યુઝન. હલો, હાઇપર પરફ્યુઝન થશે તો યસ ઓટો રેગ્યુલેશન auto regulation of the microcirculation of the cerebral system શું કરશે? તો to prevent the hyperperfusion they will undergo shrinkage process, જેને આપણે શું કહીએ છીએ? shrinkage process ને vasoconstriction. હલો, તો વેઝોકોન્સ્ટ્રિક્શનમાં થશે એટલું ઇન્ટેન્સ વેઝોકોન્સ્ટ્રિક્શન થશે કોનું? સેરેબ્રલ માઇક્રોસર્ક્યુલેશનનું કે હાઇપર પરફ્યુઝનને પ્રિવેન્ટ કરવા માટે જે મિકેનિઝમ ઇનિશિએટ કરવામાં આવી છે એટલી બધી ઇન્ટેન્સ હશે કે નોર્મલ બ્લડ સપ્લાય જે જરૂરી છે સેરેબ્રલ કોર્ટેક્સને સર્વાઈવ થવા માટે એ નોર્મલ બ્લડ સપ્લાય બી કેવો થશે? કટ ઓફ થશે. અને શું થશે? સેરેબ્રલ કોર્ટેક્સને બ્લડ સપ્લાય નહીં મળે, O2 સપ્લાય નહીં મળે, શું થશે? ગ્લોબલ સેરેબ્રલ
કોર્ટેક્સ હાઇપોક્સિયા થશે, ડિસફંક્શન થશે અને પેશન્ટ શું થશે? સિન્કોપલ અટેક આવશે, રાઈટ? અને એ વધારે રહેશે હલો અને બ્લડ સપ્લાય કટ ઓફ સિગ્નિફિકન્ટ રહેશે અને શું થશે? બેઝિકલી સેરેબ્રલ ઇસ્કીમિયા થશે. હલો, શું થશે? સેરેબ્રલ ઇસ્કીમિયા થશે ડ્યુ ટુ વોટ? ઇન્ટેન્સ કોન્સ્ટ્રિક્શન. ઇન્ટેન્સ કોન્સ્ટ્રિક્શન થશે. હવે ડિપેન્ડ કે કોન્સ્ટ્રિક્શન કેટલું લાંબુ રહે છે. જો કોન્સ્ટ્રિક્શન લાંબો સમય રહેશે તો દેર ઇઝ ચાન્સ કે ન્યુરોલોજિકલ some part of the brain will be undergo ischemia, right? And ischemia વધારે સમય રહેશે તો there is chance કે infarction બી થઈ શકે. there is chance, there may be not. અને જો ગ્લોબલ ischemia થશે અને સિગ્નિફિકન્ટ લોંગ પીરિયડમાં રહેશે તો કોમ્પ્લિકેશનની અંદર ડેથ બી થઈ શકે, રાઈટ? અધરવાઇઝ યુ કેન સે જો લોકલ એરિયા હશે તો એ પ્રમાણે એના મેનિફેસ્ટેશન દેખાશે, રાઈટ? સપોઝ ક્રોનિકલી ઇસ્કેમિયા રહ્યો ઓક્સિપિટલ રિજિયનનો, તો વોટ વિલ બી ધ મેનિફેસ્ટેશન? ધેર વિલ બી બ્લાઇન્ડનેસ. કારણ કે જે ઇમેજ કેપ્ચર કરે છે આઈબોલ દ્વારા, એનું ઇન્ટરપ્રિટેશન કોના દ્વારા થાય છે? સેરેબ્રલ કોર્ટેક્સ, પણ કયા એરિયાનો? ઓક્સિપિટલ કોર્ટેક્સ, ઓક્સિપિટલ કોર્ટેક્સ. તો જો એ ઇસ્કેમિક હશે, they will not able to interpret the image of the person, and that is blindness. Eyes are perfectly okay, but there is no vision. There is no interpretation by the cerebral cortex, right? Sir, middle line are very important after Shema. Sorry? Middle line, Midline. midline. In the CT brain, we always see for the midline. Mid shifting. Yes. Okay, due to that generally seen in you can say hemorrhage. Hemorrhage. તો શું થશે? સપોઝ there are two hemisphere, right? તો માનો કે કોઈ પણ એક જગ્યાએ સેરેબ્રલ હેમરેજ થયું, તો સેરેબ્રલ હેમરેજ થશે, શું થશે? બ્લડ વિલ કમ આઉટ ફ્રોમ ધ વેસલ્સ અને શું થશે? હવે બ્રેન વસ્તુ એવું છે કે ઇટ ઇઝ ટાઇટલી કવર્ડ બાય ધ સ્કલ બોન, રાઈટ? તો અને એવું છે કે ઓછું બી થાય તો એ સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન ઇમ્પેર્ડ થાય, અધરવાઇઝ બ્રેન અને વધી જાય તો બી તરત જ એના ન્યુરોલોજિકલ એલિમેન્ટ જોવા મળતા હોય છે. હવે શું થશે? બ્લડ હેમરેજ થવાના કારણે શું થશે? તો લોકલ એરિયામાં બ્લડ ઇક્યુમ્યુલેટ થશે અને એટલો ભાગને ઓક્યુપાય કરશે, અને ઓક્યુપાય થશે તો શું થશે? ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર કેવું થશે? રાઈઝ થશે. બીજું કે જે એરિયામાં બ્લડ હશે ત્યાંથી ત્યાં બ્લડ હેમરેજ થયું છે ત્યાં બ્લડ હેમરેજ થવાના કારણે બ્લડ ઇક્યુમ્યુલેટ થશે અને ત્યાં પ્રેશર જનરેટ કરશે. પ્રેશર જનરેટ કરશે તો જે અનઅફેક્ટેડ એરિયા છે એ શું કરશે? શિફ્ટ, એને ધક્કો મારશે અને શિફ્ટિંગ મિડ લાઈન શિફ્ટિંગ જોવા મળશે. અને જે શિફ્ટિંગ જોવા મળશે that indicates કે there is a you can say high મતલબ સિવિયર હેમરેજ છે. કે થોડું ઘણું હેમરેજ હશે તો એ મિડ લાઈને શિફ્ટ નહીં કરે, પણ વધારે હેમરેજ હશે અને એટલું પ્રેશર હશે કે ધક્કો મારશે જે હેલ્ધી હેમિસ્ફિયર હશે એને. Is it making sense or not? Okay, that's why I invited you. I saw a lot of such cases in which midline shift was there, and they already gave the answer that no point of doing. Yeah, craniotomy, yes, burr hole treatment, you know. Yes. Yes. I have shifted a lot of such patients. So this is the mechanism of the ischemia, cerebrovascular ischemia. Cerebrovascular ischemia શું થાય? તો ડ્યુ ટુ ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શન શું થાય? હાઇપર પરફ્યુઝનને પ્રિવેન્ટ કરવા માટે સેરેબ્રલ ઓટો રેગ્યુલેશન શું કરે છે? તો વેઝો કોન્સ્ટ્રિક્શન કરે છે. વેઝો કોન્સ્ટ્રિક્શન એટલું ઇન્ટેન્સ થાય છે કે નોર્મલ બ્લડ સપ્લાય બી સેરેબ્રલ ટિશ્યુને મળતો નથી, જેના કારણે શું થાય છે? ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થાય છે. બ્લડ સપ્લાય અને ઓટો સપ્લાય સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન ન્યુરોનલ સેલને મળતું નથી અને ન્યુરોનલ ડિસફંક્શન થાય અને શું થાય છે? સિવી સ્ટ્રોક થાય છે. ધીસ ઇઝ ધ મિકેનિઝમ ઓફ વોટ? સિવી સ્ટ્રોક, અધરવાઇઝ ઇસ્કેમિયા. What is the mechanism of hemorrhage? Opposite to that. Yes. Who can explain me? What could be the possible mechanism of cerebral hemorrhage due to hypertension? The arteries will rupture But due to the high pressure on the. which clot થઈ જાય ત્યાં. okay, let me create it. Okay. એક મિકેનિઝમ જે કે જેની અંદર ઓટો રેગ્યુલેટરી મિકેનિઝમ શું કરે છે? પ્રિવેન્ટ કરે છે હાઇપર પરફ્યુઝનને. બીજી, and this is totally depend on the local micro circulatory regulatory system, right? તો હવે માનો કે
ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શન છે અને હાઇપર પરફ્યુઝન છે. હવે સેરેબ્રલ ઓટો રેગ્યુલેટરી માઇક્રો સર્ક્યુલેશન છે એ ડિસાઇડ કરે છે કે ઓકે હાઇપરટેન્શન છે, હાઇપર પરફ્યુઝન છે, તો હું માઇક્રો સર્ક્યુલેશનને ડાયલેટ કરું અને હાઇપર પરફ્યુઝનને એકોમોડેટ કરું. હલો, શું કરું? વેઝો ડાયલેશન કરું અને હાઇપર પરફ્યુઝનને એકોમોડેટ કરું. હવે ધીસ ઇઝ ધ વન વે ટુ મેનેજ. તો શું થશે? હાઇપરટેન્શન અને હાઇપર પરફ્યુઝન એટલું બધું સિવિયર હશે અને વેઝો ડાયલેશન થવાના કારણે શું થશે? તો blood supply to the cerebral tissue will be increased. Hello, right? બીજું શું થશે કે ઓલરેડી જે પેથોલોજીકલી સ્ક્લેરોઝ સ્મોલ વેસલ છે, હાર્ડનિંગ છે અને નેરો છે, there is chance કે they due to hyper perfusion there is chance કે they will rupture. Yes. Right? અને બીજી કન્ડિશન તમે સાંભળેલી છે બેરી એન્યુરિઝમ. તમે સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશનની ફિઝિયોલોજી જુઓ તો એની અંદર ડ્યુ ટુ મલ્ટિપલ સેરેબ્રલ આર્ટરી ને વર્ટિબ્રલ આર્ટરી ને એના કારણે એક સર્કલ બને છે જેને સર્કલ ઓફ વિલસ કહે છે. હેવ યુ હર્ડ ધ નેમ? રાઈટ. અને ત્યાં સ્મોલ આર્ટિરિયલ વેસલ હોય છે. ત્યાં પહેલાથી જ આમ લાઈક સપોઝ ધીસ ઇઝ હેલ્ધી વેસલ્સ, રાઈટ? Suppose this is circle of Willis, right? Okay. બરાબર, સેરેબ્રસ માઇક્રોસર્ક્યુલેશનમાં જોવા મળતો. હવે ડ્યુ ટુ એની ઇન્ફ્લુઅન્સ કે જે માઇક્રોસર્ક્યુલેશન જે સ્મોલ વેસલ છે હેવ લાઈક એની વેસલ અમુક જગ્યાએથી કેવી હોય? લૂઝ હોય અને ત્યાં એન્યુરિઝમ થઈ ગયો, સ્મોલ વેસલ એન્યુરિઝમ થઈ ગયું. અને આ જે એન્યુરિઝમનો શો છે ને આપણે નાના ચણી પેલા બોર આવે ને ચણી બોર એના ટાઈપનો હોય છે અને એને આપણે શું કહીએ છીએ? બેરી કહીએ છીએ. એના માટે આને કયું એન્યુરિઝમ કહીએ છીએ? બેરી એન્યુરિઝમ. બેરી એન્યુરિઝમ, બરાબર. અને નોર્મલ પ્રેશર સાથે દેટ ઇઝ ઓકે, વર્ષો સુધી આનાથી જીવી રહ્યો છે. હવે શું થાય? સમવોટ ડ્યુ ટુ વેઝોડાયલેશન રેગ્યુલેટેડ બાય ધ ઓટો રેગ્યુલેટરી સિસ્ટમ લોકલ ટિશ્યુ દ્વારા. અને શું થઈ જાય છે? વેઝોડાયલેશન થશે અને વેઝોડાયલેશન થશે તો બ્લડ સપ્લાય કેવું થશે? ઇન્ક્રીઝ થશે, હાઇપર પરફ્યુઝન થશે અને હાઇપર પરફ્યુઝન થશે એનું પરફ્યુઝન એટલું બધું ઇન્ક્રીઝ થઈ ગયું છે ધેર ઇઝ ચાન્સ કે આ વીક વેસલ છે, એન્યુરિઝમની વેસલ કેવી છે? વીક છે અને ઇટ વિલ રપ્ચર. રપ્ચર થશે અને ધેર ઇઝ ચાન્સ કે શું થશે? અહીંયા હેમરેજ, રાઈટ. બીજી એક પોસિબિલિટી છે કે ઓલરેડી એથેરોસ્ક્લેરોટિક આર્ટેરિયોસ્ક્લેરોટિક વેસલ છે જે ઓલરેડી વીક છે અને હાઇપર પરફ્યુઝનના કારણે શું થઈ જાય છે? એ ટેરપ થઈ જાય છે, બર્સ્ટ થઈ જાય છે અને ત્યાંથી શું થઈ જાય છે? હેમરેજ થઈ જાય છે, રાઈટ. અને દેટ ઇઝ કોલ્ડ cerebral hemorrhage. And the underlying mechanism શું થઈ? તો you can say vasodilation or you can say dilation of the microcirculation of the cerebral microcirculation by the autoregulatory mechanism, right? એના કારણે શું થશે? તો there is chance કે જે એરિયા અફેક્ટેડ હશે એના રિલેટેડ એના મેનિફેસ્ટેશન જોવા મળશે અને ઇન સિવિયર કેસમાં અપ ટુ ડેથ. ક્લિયર છે? So we have discussed TIA, cerebrovascular accident. Okay, આ બે બાકી રહ્યા નહીં, એન્સેફેલોપેથી એન્ડ મલ્ટી ઇન્ફાર્ક્ટ ડિમેન્શિયા. ઓકે, હું પહેલા વાત કરી લઉં મલ્ટી ઇન્ફાર્ક્ટ ડિમેન્શિયા. તો બ્લડ પ્રેશરના કારણે જે હેમરેજ થાય એકદમ મોટું એવું બને કે એ બહુ સ્લો પ્રોસિજર કઈ? બેઝિકલી આમાં જોતોની પરિસ્થિતિ હોય કે ઓટો રેગ્યુલેટરી મિકેનિઝમ કેવી રીતના રિસ્પોન્ડ કરે છે. હલો, કારણ કે બહુ મેલિગ્નન્ટ હાઇપરટેન્શન જેવી કન્ડિશન, આઈ હેવ સીન દેટ પેશન્ટ, રાઈટ. આઈ થિંક મેં ફર્સ્ટ લેક્ચરમાં વાત બી આઈ થિંક મેં ઓન વિડીયો એ કેસ ડિસ્કશન કર્યું, તો તમે જોઈ લેજો. તો શું થઈ જાય છે કે એટલું બધું બ્લડ પ્રેશર અને હાઇપર પરફ્યુઝન ઇન્ક્રીઝ થઈ જાય છે અને સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન ડાયલેટ થઈ કે હાઇપર પરફ્યુઝન થઈ અને ઓલરેડી જે વીક વેસલ છે માઇક્રો વેસલ એ રપ્ચર થઈ જાય છે અને ત્યાંથી બ્લીડિંગ થાય છે. હવે ત્યાં બ્લડ સપ્લાય તો ત્યાંનું બ્લડનું સર્ક્યુલેશન કેટલું બ્લડ હેમરેજ કન્ટિન્યુ કેટલું રહેશે એ વધારે કઈ મેટર પર ડિપેન્ડ કરશે? તો સિસ્ટમિક હાઇપરટેન્શન છે કેટલું કંટ્રોલમાં છે. જો હાઇપરટેન્શન કંટ્રોલમાં આવશે તો ત્યાં પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે અને
leakage of the blood will be somewhat up to decrease, right? Generally, clinically, એવું કે તમે 72 hours સુધી વેઇટ કરો એવું જનરલી કહેતા હશે ડોક્ટર સાહેબ. ના, એટલે on the spot test એટલે આમાં જોવું પડે છે કે પ્રોગ્રેશન થયેલું છે કે એઝ ઇટ ઇઝ. જો આમાં કેવું હોય છે કે જો પ્રોગ્રેશન હશે ને there is ચાન્સ કે બહુ જ પ્રોગ્નોસિસ વેરી પુઅર, રાઈટ? પણ બ્લીડિંગ થયું અને તરત જ ઓટો રેગ્યુલેટરી સિસ્ટમ રિસ્પોન્ડ કર્યું અને બ્લડ પ્રેશર અને ફાર્માકોલોજીકલ એજન્ટ એપ્લાય કરીને બ્લડ પ્રેશર સેટલ ડાઉન થઈ ગયું અને બ્લડની જે કોગ્યુલેટરી સિસ્ટમ છે એક્ટિવેટ થઈને એ લીકેજ ટોપિકને પોઈન્ટને શું કરશે, સીલ કરી દેશે અને ફર્ધર હેમરેજ નહીં થાય, લીકેજ નહીં હોય. અને જે હેમરેજ થયું છે, બ્લડ લીકી થયું છે, એને શું કરશે તો લોકલ ટિશ્યુ છે એને એબ્ઝોર્બ કરી અને ત્યાંથી ડ્રેઇન કરવાનો ચાન્સ ટ્રાય કરશે. અને ઇટ ઇઝ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, રાઈટ? તો આવું હશે તો ધેર ઇઝ ચાન્સ કે ગ્રેજ્યુઅલી યુ વિલ ગેટ ધ રિઝલ્ટ, રાઈટ? પણ એ આપણે જે ડિસ્કશન કર્યું કે લીકેજ હાઇપર પરફ્યુઝન સ્ટોપ નહીં થાય તો હાઇપર ટેન્શન કંટ્રોલ નહીં થાય. ઓકે, તમે મને યાદ કરાવ્યું છે તો વાત કરીએ છીએ. આવા સીવી સ્ટ્રોકના પેશન્ટ હોય છે એનું બ્લડ પ્રેશર એકદમ એક્સલન્ટલી કંટ્રોલમાં નથી કરતા. ખબર છે કે સીવી સ્ટ્રોક થયો ડ્યુ ટુ હાઇપરટેન્શન તો માનો કે કોઈ પેશન્ટનું 200/120 બ્લડ પ્રેશર છે ને એને સીવી સ્ટ્રોક થયો, રાઈટ? તો તમને ડોક્ટરો ખાસ લાઈક એમને ઇન્સ્ટ્રક્શન આપતા હોય કે એમનું બ્લડ પ્રેશર સિગ્નિફિકન્ટલી સેટલ નથી કરવાનું. 200 છે તો એમનું બ્લડ પ્રેશર ક્યાંક 170 કે 160 ની આજુબાજુ રાખવાનું, એથી નીચે નથી લાવવાનું. કેમ આવું કેમ કહેતા હોય છે? આવું સાંભળેલું છે, આવું કહેતા હોય છે એવું? I recently shifted such patient from Gandhinagar to Epic. એ લોકો વેઝોડાયલેટરી યસ ઇન્ફ્યુઝનમાં આપતા હોય છે, લાઈક આપણે એન્ટીજી નો ઇન્ફ્યુઝન બનાવીને રેગ્યુલેટ કરતા હોય છે. પણ જેવું બ્લડ પ્રેશર માનો કે 200 એ ઇવેન્ટ થઈ તો 170 160 એમની ટાર્ગેટ 160 થી નીચે તો નહીં જ લાવતા. જેવું આવશે એ લોકો ટેન્શન થશે તરત જ એન્ટીજી નું ઇન્ફ્યુઝન સ્ટોપ કરી અને બ્લડ પ્રેશર 170 ની આજુબાજુ લાવવાનો ટ્રાય કરશે. કેમ? There is already a hemorrhage and No, forget about the hemorrhage. Let's come to the ischemia, right? We are not talking about the hemorrhage. We are talking about ischemia right now. હવે ischemia ની મિકેનિઝમ શું છે? તો due to hyperperfusion, microcirculation has undergone shrinkage process. અને એના કારણે શું થયું છે? ischemia થયું છે. અને ischemia આઈડિયલી કેમ થયું છે? Due to decreased blood supply. હવે તમે શું કરો છો? ફાર્માકોલોજીકલ એજન્ટ આપી માનો કે 200 બ્લડ પ્રેશર હતું, 200/120 હતું અને તમે એકદમ બોલસ આપી અને 120/80 મિલીમીટર ઓફ મર્ક્યુરી કરી દો છો ડ્યુ ટુ ફાર્માકોલોજીકલ એજન્ટ એપ્લાય કરી. હવે આ સિસ્ટેમિક બ્લડ પ્રેશર તો તમે સેટ કરી, પણ આ સિસ્ટમ તો ઓટો રેગ્યુલેટરી સિસ્ટમ એટલી જલ્દી રિસ્પોન્ડ નહીં કરે. ઇટ વિલ ટેક ટાઈમ. તો ઓલરેડી હાઇપર પરફ્યુઝન હતું તેમ છતાં હાઇપોક્સિયા થયું, ઇસ્કેમિયા થયું અને ઓલરેડી તમે બ્લડ પ્રેશર કેવું કરી દીધું, ફોલ કરી દીધું. તો ઇસ્કેમિયાનો પેશન્ટ છે ઇન્ફાર્ક્શનમાં જશે. કેમ શેમાં જશે? ઇન્ફાર્ક્શન છે. એનો જે થોડું બ્લડ સપ્લાય બી મળતો તો એ બી કટ ઓફ થઈ જશે. અને a case of a patient of ischemia will go into category of infarction. That's why blood pressure is very controlled fashion માં એને શું કહેવાય મોનિટર કરતા હોય છે અને એને રેગ્યુલેટ કરતા હોય છે, રાઈટ? તો એને બહુ જ ડ્રાસ્ટિકલી કંટ્રોલ નથી કરતા. 200 છે તો 170 ની આજુબાજુ રાખશે, ગ્રેજ્યુઅલી ડાઉન કરશે, બરાબર? નોટ રેપિડલી. અધરવાઇઝ ઇસ્કેમિયાનું પેશન્ટ શેમાં જશે? ઇન્ફાર્ક્શન. ધીસ ઇઝ ધ mechanism, right? So we have discussed TIA, CV stroke, ischemia and hemorrhage. Clear છે? Okay. Now what is okay, multi-infarct dementia. તો એ તો તમે સમજી શકો છો કે હાઇપરટેન્શન એપિસોડિક અટેક આવતા રહે છે. માનો કે વાસ્ક્યુલર ઇવેન્ટના કારણે સેરેબ્રલ ટિશ્યુ છે એ લિટલ ડેમેજ થાય છે અને શું થઈ જાય? સપોઝ ધીસ ઇઝ ધ સેરેબ્રલ પેરેન્કાઇમા, હલો, અને વાસ્ક્યુલર ઇવેન્ટના કારણે શું થાય છે? દરેક વખતે ઇસ્કેમિક અટેકના કારણે શું થાય છે? થોડા ડેમેજ થાય છે અને મલ્ટિપલ લોંગ રનમાં મલ્ટિપલ ડેમેજ થવાના કારણે શું થઈ જાય છે? તો સ્મોલ ઇન્ફેક્શન થાય છે જેના કારણે એમના સિગ્નિફિકન્ટ મેનિફેસ્ટેશન જોવા નથી મળતા. પણ
બે ચાર મહિને એમને આ પ્રમાણે હાઇપરટેન્શનના કારણે ઇસ્કેમિક એટેક કરે છે અને ગ્રેજ્યુઅલી શું થઈ જાય છે, સ્મોલ એરિયા ડિસફંક્શન થાય છે અને એક લેવલ આવે છે કે યસ એટલું બધું ડેમેજ થઈ ગયું છે સેરેબ્રલ ટિશ્યુનું કે એમને ગ્લોબલી શું થઈ જાય, સેરેબ્રલ ઇસ્કેમિયા થાય છે અને યસ જેના કારણે શું ટર્મ છે મલ્ટી ઇન્ફાર્ક્ટ ડિમેન્શિયા. વોટ ઇઝ ડિમેન્શિયા? ડિમેન્શિયા ઇઝ a condition in which can patient is not able to respond the cognitive you can say basic activities. cognitive જે કહી શકાય આપણે, the basic activity હોય એમાં બી પ્રોપરલી કોન્ફિડન્ટલી રિએક્ટ ના કરી શકે. લાઈક તમે આવા પેશન્ટ જોયા હશે. સેનાલ ચેન્જીસ that is to some degree that is okay, but સેનાલ ચેન્જીસ એટલા બધા પેથોલોજીકલ નથી. This is pathological. તો recurrent on and off એપિસોડિક અટેક થવાના કારણે સ્મોલ એરિયા ઇન્ફેક્ટેડ થાય છે અને દરેક વખતે એના મેનિફેસ્ટેશન એટલા નહીં થાય, પણ એ લેવલે એના ઇન્ફેક્શન થઈ જાય મલ્ટિપલ, કે પછી શું થાય છે ગ્લોબલ ઇસ્કેમિયા થવાના કારણે પછી પેશન્ટ કઈ કેટેગરીમાં જાય છે, મલ્ટી ઇન્ફાર્ક્ટ ડિમેન્શિયા, જેની અંદર પેશન્ટ મલ્ટિપલ ઇન્ફેક્શન થવાના કારણે ડિમેન્શિયા થાય છે અને એના જે બેઝિક ફંક્શન હોય છે પ્રોપરલી કરી શકતા નથી. રાઈટ, દેટ ઇઝ મલ્ટી ઇન્ફાર્ક્ટ ડિમેન્શિયા ડ્યુ ટુ હાઇપરટેન્શન. ધીસ ઇઝ વન ઓફ ધ complication of the hypertension. Encephalopathy, yes, encephalopathy ની that is મને ખબર નથી કે TIA અને encephalopathy માં મારે કેવી રીતના ડિફરન્શિએટ કરવા. I am still confused, but let me explain. encephalopathy ની અંદર બેઝિકલી શું થઈ જાય છે? યસ, તો હાઇપરટેન્શન ના કારણે યસ શું થાય છે, યસ હાઇપર પરફ્યુઝન થવાના કારણે શું થાય છે, વેજો કોન્સ્ટ્રિક્શન થાય છે અને યસ બ્લડ સપ્લાય આર્ટિરિયલ સિસ્ટમ ઇઝ સમવોટ હાઈ પ્રેશર સિસ્ટમ, તો તેમ છતાં બ્લડ તો ટ્રિકલ કરશે, પણ વેજો કોન્સ્ટ્રિક્શન થવાના કારણે સેરેબ્રલ સિસ્ટમમાંથી વિનસ ડ્રેનેજ થશે, કારણ કે વિનસ સિસ્ટમ ઇઝ લો પ્રેશર સિસ્ટમ. હલો, તો શું થશે, બ્લડ વિલ સ્ટેગ્નન્ટ ઇનટુ સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન અને શું થઈ જાય છે કે લીકી પોઈન્ટ છે જે યુ કેન સે કેપિલરી બેડ છે ત્યાંથી ડ્યુ ટુ શું થયું કે જે બ્લડ સ્ટેગ્નન્ટ થયું છે એનું પ્રેશર શું થશે, ઇન્ક્રીઝ થશે, આઈસીપી રાઇઝ થશે અને લીક થશે ક્યાંથી, વીક પોઈન્ટ ધેટ ઇઝ કેપિલરી બેડ, અને શું થશે, સેરેબ્રલ ઇડીમા ડેવલપ થશે. સેરેબ્રલ ઇડીમા ડેવલપ થશે અને એને રિલેટેડ મેનિફેસ્ટેશન પ્રોડ્યુસ થશે, લાઈક ઇરિટેબિલિટી, વોમિટિંગ, સિવિયર હેડેક, રાઈટ, અને એ પ્રમાણે જે કોઈ સેન્ટર ઇન્વોલ્વ થશે તો એના મેનિફેસ્ટેશન જોવા મળશે. રાઈટ, પણ આ બેઝિકલી કેવી હોય છે, એપિસોડિક હોય છે. માનો કે કોન્સ્ટ્રિક્શન રિલીઝ થઈ ગયું તો શું થશે, જે બ્લડ સ્ટેગ્નન્ટ છે ગ્રેજ્યુઅલી રિલીવ થઈ જશે અને બ્લડ શું કહેવાય એના મેનિફેસ્ટેશન રિઝોલ્વ થઈ જશે. રાઈટ, ઘણીવાર આપણે જોતા હોય છે પેશન્ટ હાઇપરટેન્સિવ એન્સેફેલોપેથી ની કેટેગરીમાં પેશન્ટને મોકલતા કેટેગરીમાં મૂકતા. but what is difference between TIA and encephalopathy? I am still confused. Right, તો ક્લિયર છે what is encephalopathy? encephalopathy ની અંદર શું થાય છે, તો blood get stagnant in the cerebral microcirculation due to what, કે arterial supply છે, high pressure છે તો blood trickle તો કરશે પણ venous system દ્વારા drain નહીં થઈ શકે અથવા significantly drop થશે. is it making sense or not? તો શું થશે, ઇનપુટ છે પણ આઉટપુટ નથી તો કેવું થશે, પ્રેશર રાઇઝ થશે અને પ્રેશર રાઇઝ થશે તો ફ્લુઇડ વિલ લૂઝ આઉટ ફ્રોમ ધ માઇક્રો યુ કેન સે કેપિલરી બેડ અને શું થશે, સેરેબ્રલ એડીમા ડેવલપ થશે. રાઈટ, અને ન્યુરોલોજિકલ યુ કેન સે મેનિફેસ્ટેશન જોવા મળશે અને એને કહીએ છીએ આપણે હાઇપરટેન્સિવ એન્સેફેલોપેથી. ક્લિયર છે, કોઈ પ્રશ્ન? ઓકે, નાઉ કમ ટુ ધ પોઈન્ટ. Chronically pathologically elevated hypertension હશે તો there is chance કે it will lead the advanced atherosclerotic plaque of the suppose carotid artery or cerebral artery. શું થશે, chronically blood supply will be compromised to the cerebral tissue. This is અને chronically hypertension રહેશે અને અહીંના જે આ જે એથેરોમેટસ પ્લાક છે એની પર જે એન્ડોથેલિયમ હશે તમે શું માનો છો, નોર્મલ હશે કે સમવોટ કોમ્પ્રોમાઇઝ હશે? કોમ્પ્રોમાઇઝ. તો there is chance કે ડિસ્ટર્બ થશે અહીંથી એન્ડોથેલિયમ અને એન્ડોથેલિયમ ડિસ્ટર્બ થશે તો શું થશે, અલ્ટિમેટલી જે લીકી પોઈન્ટ હશે ત્યાં કોણ સ્ટીક અપ થશે, પ્લેટલેટ, અને પ્લેટલેટ વિલ કમ હિયર. This is yes, which reaction I will discuss in category. This is yes, this is platelet adhesion reaction. Then
what is platelet adhesion? When platelets stick to the non-platelet area, that is platelet adhesion. And once platelet stick to the platelet surface, that is platelet aggregation, right? And this is right. And मानो कि यहाँ yes, you can say fibrin tissue deposit થશે cross mark કરી, તો that is called thrombus, right? તો ultimately यहाँ કેવું થશે? blood supply માનો કે ઓકે મારે કમ્પ્લીટલી ના કરવી જોઈએ, થોડી ઓપન રાખવું છે ને તો તકલીફ પડી જશે. હા, હવે માનો કે આ થ્રોમ્બસ ફોર્મેશન થયો, રાઈટ? આ થ્રોમ્બસ એટલો સ્ટ્રોંગ નથી અને ડ્યુ ટુ હાઇપરટેન્શન આ થ્રોમ્બસ છે એ અહીંથી ડિસ્ટર્બ થઈ ગયો અને શું થશે? માઇક્રો સર્ક્યુલેશન દ્વારા હવે આગળ જશે અને આગળ જઈને કોઈ પણ માઇક્રો સર્ક્યુલેશનની અંદર શું થશે? સ્ટકઅપ થઈ જશે અને શું થશે? સેરેબ્રલ ઇન્ફાર્ક્શન થશે. સેરેબ્રલ ઇન્ફાર્ક્શન થશે અને જે એરિયામાં જે એરિયા જે કોમ્પ્રોમાઇઝ થયો છે, માનો કે સેરેબ્રલ માઇક્રો એ યસ એ વેસલ્સને સપ્લાય કર્યો કે જ્યાં ઓક્સિપિટલ એરિયા કોમ્પ્રોમાઇઝ થઈ ગયો, ઓક્સિપિટલ રિજિયનને બ્લડ સપ્લાય કમ્પ્લીટલી કટ ઓફ થઈ ગયો, તો શું થશે? ઓક્સિપિટલ ઇન્ફાર્ક્શન થશે અને કમ્પ્લીટ વિઝન લોસ, રાઈટ? So these are the manifestation or you can say complication of the hypertension. તમે આ તો બધું રૂટીન માં જોવો છો, right? Okay, we have discussed yes, vascular event, renal event, the CNS event. હજુ બે બાકી રહી ને? ત્રણ જ જોઈ ને આપણે. બીજી કઈ છે? હાર્ટ. Oh, it is our favorite. હાર્ટ અને બીજી કઈ બાકી રહી? Retina. Okay. Are you people okay? But 5:30 complete કરવાનું. Huh? 5:30 માં complete. We have time. So retinopathy, hypertensive retinopathy જોઈ છે કે કાર્ડિયક કોમ્પ્લેક્સ? I think retinopathy પછી રાખો, કાર્ડિયોપેથી બહુ ઈઝી રહેશે તમારે. પણ ઓકે, ઇટ્સ કઈ કોમ્પ્લિકેટેડ નથી, વિલ મેક ઇટ ઈઝી. ના હું જ બનાવીશ ઈઝી તમારા માટે, રાઈટ? ઓકે, વોટ ઇઝ ધીસ? લેફ્ટ હાર્ટ, વેરી ગુડ. હવે ઓકે, ગોટ ઇટ. So this is cardiac. Now we are going to discuss cardiac complication. This lecture is dangerously important. It is too important for the doctors. Okay. Hypertension, blood pressure existing vessels, right? This is suppose representative systemic arterial system. હવે blood pressure increase થશે તો શું increase થશે? Can you say after load? Yes. After load increase થશે, vessels ની અંદર pressure કેવું થશે? Elevate થશે, right? Suppose this is the blood, this is તો અહીંયા increase after load. હવે yes, what is this? Aortic valve. માનો કે ક્લોઝ રાખીએ, ચલો ઓકે. હવે એનો મતલબ શું થયો કે આફ્ટર લોડ ઇન્ક્રીઝ થયો એનો મતલબ અહીંયા પ્રેશર કેવું છે? હાઈ છે. હવે પ્રેશર હાઈ છે એનો મતલબ શું થયો કે લેફ્ટ વેન્ટ્રિકલ છે એટલું પ્રેશર જનરેટ કરશે કે અહીંના પ્રેશર કરતા વધારે હશે તો જ એઓર્ટિક વાલ્વ ઓપન થશે. હેલો, તો એનો મતલબ શું? નોર્મોટેન્સિવ પેશન્ટ, નોર્મોટેન્સિવ માણસ કરતા હાઇપરટેન્સિવ પેશન્ટની અંદર કાર્ડિયાક વર્ક કેવું થઈ જશે? ઇન્ક્રીઝ થશે. હેલો, કારણ કે શું થાય છે? આફ્ટર લોડ ઇન્ક્રીઝ થઈ ગયો છે. આફ્ટર લોડ ઇન્ક્રીઝ થઈ ગયો તો અલ્ટિમેટલી અહીંના પ્રેશર કરતા અહીંનું પ્રેશર વધશે તો જ એઓર્ટિક વાલ્વ ઓપન થવાનું છે. નોર્મલ ફિઝિયોલોજી છે. તો એનો મતલબ શું થયો કે હાર્ટનું ફંક્શન ઇન્ક્રીઝ થઈ છે, હાર્ટનું વર્ક ઇન્ક્રીઝ થઈ છે અને હાર્ટનું વર્ક ક્રોનિકલી ઇન્ક્રીઝ થશે તો અલ્ટિમેટલી શું થશે? હાર્ટને સ્ટ્રેન્થ પ્રોડ્યુસ કરવાનું છે તો એ શું કરશે? ઇનિશિયલી એનો મસલ માસ કેવું કરશે? ઇન્ક્રીઝ કરશે. હેલો, રાઈટ? અને મસલ માસ ઇન્ક્રીઝ થશે બેઝિકલી, રાઈટ? તો એને આપણે શું કહીએ છીએ? ધીસ કન્ડિશન ઇઝ કોલ્ડ વોટ? લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી. લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી.
મસલ માસ ઇન્ક્રીઝ થશે તો કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ થશે, કાર્ડિયક આઉટપુટ ઇન્ક્રીઝ થશે તો આફ્ટર લોડ ને પહોંચી વળશે ને, રાઈટ. તો ઇનિશિયલી હાઇપરટેન્શન તમારે જુઓ, ક્રોનિકલી હાઇપરટેન્શનનું પેશન્ટ હશે ને એને પછી તમે ઇકો કરાવો તો તમને અપ ટુ સમ ડિગ્રી એલવીએસ તો જોવા મળશે જો ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શન હશે તો, કારણ કે હાર્ટ હેઝ ટુ વર્ક અનડ્યુ ઓર હાર્ટ હેઝ ટુ પ્રોડ્યુસ કાર્ડિયક આઉટપુટ અનડ્યુ કોન્સ્ટન્ટલી. તો શું થશે, એને એનો સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ કરવો પડશે. ઇનિશિયલી ઇટ ઇઝ બેનિફિશિયરી ફોર ધ પેશન્ટ, પણ ગ્રેજ્યુઅલી ઓર ઇન લોંગ રન ઇટ ઇઝ રાઈટ. યસ. તો એલવીએસ થશે. હેલો, હવે એલવીએસ ના પેશન્ટમાં શું થશે કે વેન્ટ્રિક્યુલર કેવિટી સમવોટ કોમ્પ્રોમાઇઝ, કારણ કે માસ વધશે તો કેવિટી કોમ્પ્રોમાઇઝ થશે, રાઈટ. ઓકે, હવે શું થશે, જો ઓકે અહીંથી શું આવે છે, બ્લડ ફ્રોમ ધ પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન. આ સિસ્ટમ હું મસ્ત રીતે તમને કાર્ડિયક ફેલ્યોરની અંદર ડિસ્કશન કરીશ, મજા આવશે. પણ માનો કે બ્લડ વોલ્યુમ, તમને ખબર છે એલવીએચ ના પેશન્ટને તમે ફ્લુઇડ ઓવરલોડ કરો છો તો એલવીએફ માં જતા હોય છે, તમને ખબર છે શું, વોટ ઇઝ ધ મિકેનિઝમ? ઓકે, તમે માનો કે બોલસ 1 લીટર ફ્લુઇડ આપી દીધું પેશન્ટ, એલવીએચ નું પેશન્ટ છે, તમે તો બ્લડ વોલ્યુમ કેવો થઈ જશે, ઇન્ક્રીઝ થશે. તો એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ કેવો થઈ જશે, ઇન્ક્રીઝ થઈ જશે. એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થઈ જશે તો બેઝિકલી શું થશે, તો યસ ઇનિશિયલી હાર્ટ છે એ હાઇપરટ્રોફી થાય છે, પછી હું ઇન જનરલ વાત કરું, ઓકે અત્યારે વાત નથી કરવી. હવે એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ એ લેવલે ઇન્ક્રીઝ થઈ જાય છે કે યસ અહીંથી તો પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન દ્વારા તો યસ ફેફસામાંથી ઓક્સિજન બ્લડ તો આયા જ કરે છે, અને અહીંયા બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થઈ ગયું છે તો શું થઈ જાય છે, પાર્ટ ઓફ ધ બ્લડ ઇઝ ઇજેક્ટેડ અને પાર્ટ ઓફ ધ બ્લડ વિલ બી રિમેન એન્ડ સિસ્ટોલિક વોલ્યુમ, અને દરેક સિસ્ટલી વખતે થોડો બ્લડ શું કરશે, ઇન્ક્રીઝ થાય, રિમેન એલિવેટેડ, આમાં વધતું જશે. અલ્ટિમેટલી શું થશે, તો ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર ઇન્ક્રીઝ થશે, પછી એ પ્રેશર અહીંયા બેક પ્રેશર જનરેટ થશે, ઇન્ટ્રા એટ્રિયલ પ્રેશર જનરેટ થશે, પછી વળી પાછું બ્લડ આગળ જશે, યસ ક્યાં, પલ્મોનરી વેઇનની અંદર જશે અલ્ટિમેટલી. અને આ બાજુ શું છે, તમારે ડાયાગ્રામની જરૂર છે, અહીંયા રાઈટ હાર્ટ છે અને અહીંયા પલ્મોનરી આર્ટરી છે, અને બંનેની વચ્ચે શું છે, પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન, રાઈટ. તો અહીંયા બી પ્રેશર છે ને અહીંયાથી રાઈટ હાર્ટ પ્રેશર જનરેટ કરી રહ્યું છે. તો આ રાઈટ હાર્ટ અને લેફ્ટ હાર્ટની વચ્ચે લીકી પોઈન્ટ કયો છે, વીક પોઈન્ટ કયો છે, પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન, પલ્મોનરી કેપિલરી બેડ. અને ડ્યુ ટુ એલિવેટેડ બ્લડ પ્રેશર શું થશે, પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાંથી બ્લડ વિલ ઉઝ આઉટ, સોરી નોટ બ્લડ બટ ફ્લુઇડ વિલ ઉઝ આઉટ, અને શું થશે, ફ્લુઇડ છે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં ઉઝ આઉટ થઈ અને ડિપોઝિટ થશે કે સીપી એંગલમાં. જનરલી ગ્રેવિટી છે એમને ક્યાં લાવશે, બંને કોસ્ટોફ્રેનિક એંગલ પર, અને શું થશે, હેલ્ધી લંગ ટિશ્યુ વિલ બી કોમ્પ્રોમાઇઝ, એના કારણે રેસ્પિરેટરી સિસ્ટમ ફંક્શન કેવું થશે, કોમ્પ્રોમાઇઝ થશે, રાઈટ. તો પેશન્ટને એલવીએફ ના પેશન્ટના મેનિફેસ્ટેશન શું હશે, રેસ્પિરેટરીના હશે. આ હું બહુ ડિટેલમાં ડિસ્કસ કર્યા, તમે ડાયાગ્રામ નથી દોર્યો પણ જસ્ટ ટ્રસ્ટ મી, રાઈટ. તો દેર ઇઝ ચાન્સ કે શું જોવા મળશે, એલવીએચ નું પેશન્ટ શું થશે, એલવીએફ માં જશે, પણ રૂટની અંદર શું છે, હાઇપરટેન્શન. યસ યસ રાઈટ. ઓકે, તો એલવીએચ નું પેશન્ટ જો એલવીએચ વધારે હશે તો દેર ઇઝ ચાન્સ કે એલવીએચ નું પેશન્ટ શેમાં જશે, એલવીએફ માં. હવે આટલું ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શન છે તો એથેરોસ્ક્લેરોટિક પ્લાક તો બનાવ્યો છે, તો દેર ઇઝ ચાન્સ કે એથેરોસ્ક્લેરોટિક પ્લાક કોરોનરી આર્ટરીમાં બી હશે. હેલો, ઇઝ ઇટ રાઈટ? તો યસ, સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી, રાઈટ. અને શું થયું છે ત્યાં, એડવાન્સ એથેરોસ્ક્લેરોટિક પ્લાક થયો છે. સપોઝ ધીસ ઇઝ ધ એડવાન્સ એથેરોસ્ક્લેરોટિક પ્લાક. અને અહીંથી શું છે, કોમ્પ્રોમાઇઝ બ્લડ છે એ અહીંયા ટ્રિકલ થઈ રહ્યું છે નોર્મલી. અને માનો કે આટલા ભાગ છે નોર્મલ હાર્ટના, આટલા ભાગને આ વેસલ છે કોરોનરી આર્ટરીની, આ વેસલ છે સપ્લાય કરે છે. હવે ઓલરેડી કેવું છે, બ્લડ સપ્લાય કેવું છે, ડિક્રીઝ છે. હવે બ્લડ સપ્લાય કેવું છે, O2 સપ્લાય, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? બ્લડ સપ્લાય ડિક્રીઝ છે, રાઈટ.
હવે શું થયું છે, હાઇપરટ્રોફી થઈ છે, એના કારણે માયોકાર્ડિયલ માસ કેવો થયો છે, ઇન્ક્રીઝ થયો છે. અને માયોકાર્ડિયલ માસ ઇન્ક્રીઝ થયો છે તો એની O2 ડિમાન્ડ કેવી છે, O2 ડિમાન્ડ ઇન્ક્રીઝ થયો છે અને O2 સપ્લાય કેવો થયો છે, ડિક્રીઝ. તો જ્યારે બી O2 સપ્લાય ડિક્રીઝ થશે અને O2 ડિમાન્ડ ઇન્ક્રીઝ થશે અને જો બંનેમાં બેલેન્સ નહીં રહે તો શું પ્રોડ્યુસ થશે, એના જ ઇસ્કેમિયા કહીએ છીએ બેઝિકલી. ધેટ ઇઝ ધ ઇસ્કેમિયા, રાઈટ. તો યસ, શું થઈ શકે, એક બીજી કન્ડિશન શું થઈ શકે, યસ IHD, ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ. અને ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, માનો કે યસ અહીંયા ઇસ્કેમિયા વધારે સમય મોર દેન 20 મિનિટ રહેશે તો ઇસ્કેમિયા શેની અંદર કન્વર્ટ થશે, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. તો ઇસ્કેમિયા બે વસ્તુમાં મેનિફેસ્ટેશન જોવા મળે, એના કદાચ એન્જાઇના બી જોવા મળે, યસ, અધરવાઇઝ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન જોવા મળે. માનો કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન એટલું હેવી છે, મતલબ મેસિવ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન થયો તો માયોકાર્ડિયલ પેશન્ટ શેમાં જશે, સડન કાર્ડિયક ડેથ. બેઝમાં શું છે, હાઇપરટેન્શન. ક્યાં છે, શું છે, રૂટમાં શું છે, હાઇપરટેન્શન. ક્રોનિકલી એલિવેટેડ persistent pathologically blood pressure, that is hypertension, right? Don't forget the hypertension, right? જેનાથી તમે બધું મતલબ ઇન્ડિયન મેડિકલ પ્રોફેશનલ હેલ્થ કેર પ્રોવાઈડર છે એ they are surviving all due to this all condition, right? Okay, તો LVF, IHD માં એન્જાઇના, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, સડન કાર્ડિયાક ડેથ. ઓકે, બીજું શું થઈ શકશે, તો માનો કે સપોઝ એક ખાલી એક આપણે સમજી શકીએ એના માટે કોઈ બી એક્ઝામ્પલ, માનો કે કોરોનરી આર્ટરી, રાઈટ કોરોનરી આર્ટરી ઇન ધ એથેરોમેટસ પ્લાક ફોર્મેશન થયું છે અને બ્લડ સપ્લાય ટુ ધ, ઓકે, આપણને ખબર છે રાઈટ કોરોનરી આર્ટરી સપ્લાય ટુ which tissue, right coronary artery supplied to AV node, SA node. ખબર છે કે નથી ખબર? તો માનો કે નોર્મલ રિધમ છે હાર્ટની, તો નોર્મલ ઇલેક્ટ્રિકલ રિધમ શું છે, SA node ફાયર થાય, પછી AV node માંથી પર્કિન્જર સિસ્ટમ માંથી પછી વેન્ટ્રિકલ્સ, રાઈટ. ધીસ ઇઝ નોર્મલ. માનો કે SA node ઇન્ફાર્ક્ટ થયું કે AV node ઇન્ફાર્ક્ટ થયું તો નોર્મલ રિધમ રહેશે, મેન્ટેન. ધેટ ઇઝ વોટ એરિથમિયા. એરિથમિયાના હું બહુ ડિટેલની અંદર આખો એરિથમિયા આપણે ડિસ્કશન કરવાના છે, રાઈટ. તો એરિથમિયા બ્રેડી એરિથમિયા બી હોઈ શકે, ટેકી એરિથમિયા બી હોઈ શકે, રાઈટ. તો હા, કાર્ડિયાક કોમ્પ્લિકેશન કયા કયા થાય, LVH પહેલું શું હશે સાઇન, ક્રોનિક એલિવેટેડ હાઇપરટેન્શનનું ઇકો પોઈન્ટ ઓફ વ્યૂ તમને જે જોવા મળશે પેરામીટર, ધેટ ઇઝ LVH. અને there is chance કે LVH નું પેશન્ટ LVF માં જઈ શકે, રાઈટ. LVH નું પેશન્ટ હશે એ ઓલરેડી ઇસ્કેમિક હાર્ટ કોમ્પ્રોમાઇઝ હશે, ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ નું હશે, રાઈટ. અને રિપીટેડ ઇસ્કેમિક અટેક આવતા હશે, ધેટ ઇઝ એન્જાઇના. પણ જો ઇસ્કેમિક અટેક લાંબો સમય રહેશે તો ધેટ વિલ ફોલ ઇન્ટુ કેટેગરી ઓફ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. હલો. અને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન જો મેસિવ હશે તો there is chance કે સડન કાર્ડિયાક ડેથ થઈ શકે, રાઈટ. યસ, that was about cardiac complication due to hypertension, right. I think board is completely covered and I think time is up. Time is also covered. So we are left with you can say hypertensive retinopathy, right. તમે વાંચી લેજો, જો તમને ખબર પડે ઠીક, નહીં તો હું ચલાવી લઈશ. પણ આઈ થિંક આજે બહુ વધારે પડતું ડિસ્કશન થઈ ગયું. Okay, now let's sum up. Okay, in general बात करिए तो due to hypertension which are the complication, तो renal impairment, तो benign nephrosclerosis, interstitial or acute kidney injury બહુ જ કોમન જોવા મળે છે. પછી બીજું arteriosclerosis, hyperplastic arteriosclerosis, advanced atherosclerosis ના થવાના કારણે શું થશે, yes there is chance કે કોરોનરી આર્ટરીની અંદર જોવા મળશે તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, અહીંયા થશે તો સિવિક સ્ટ્રોક જોવા મળશે, રાઈટ. પછી કઈ જોવા મળે, IHD એન્જાઇના, સડન કાર્ડિયાક ડેથ, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, યસ, TIA, સિવિક સ્ટ્રોક, એન્સેફેલોપેથી, મલ્ટી ઇન્ફાર્ક્ટ, ડિમેન્શિયા, રાઈટ. Then after what we have discussed, yes we are done with. There are so many આપણે રૂટીનમાં બહુ જ કોમનલી જોવા મળતી બધી કન્ડિશન છે due to what, hypertension. So that was about hypertension and its complication. We are left with hypertensive retinopathy that we will discuss in, hope so, in like next lecture. Okay. Thank you sir, big applause. Thank you.
So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe, and don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.